સૌથી માં લખાવેલા છે તે આપણે લખી લીધા હશે અને એની સાથે ભાગમાં પણ સારા અક્ષરે લખી દીધે હશે. ના લખ્યું હોય તો આપણે સારા અક્ષરે લખી દઈશું, બરાબર છે. જે પણ આપણે આ અહીંયા લખાવીએ છીએ, ભણાવીએ છીએ, આપણે નોટમાં લખીશું, ગમે ત્યારે આપણે નોટબુક ચેક કરવા મંગાવીશું. તો આપણે સારા અક્ષરે લખેલું હશે તો આપણે એ લખેલું વાંચી પણ શકીએ, બરાબર છે. તો હવે આપણે પેશન્સથી જોઈશું, ઉદાહરણ પ્રમાણે કોઠા કે ટેબલ પરથી વાક્ય બનાવો. અહીંયા એક ટેબલ આપેલું છે, એ ટેબલ છે, એ ટેબલ પરથી આપણે અહીંયા વાક્ય બનાવવાના છે. ટેબલમાં લખ્યું છે, પહેલું છે ખાનું ઈઝ એ અને એન, બરાબર, એ અને એન આર્ટિકલ છે. હવે અહીંયા બધા જ સ્પેલિંગો આપેલા છે, ઈટ ઇઝ તો દરેક વાક્યમાં આવશે. શું છે ઈટ અને ઇઝ એ દરેક વાક્યમાં આવશે. હવે આપણે આર્ટિકલ એ કે એન એ શું લેવું તો એના ઉપર સેના આધારે લઈશું. તો આપણે જે સ્પેલિંગ આપેલા છે એના આધારે આપણે આર્ટિકલ લખીશું અને પછી સ્પેલિંગ લખીશું. આપણને અહીંયા ઉદાહરણ આપ્યું છે ઈટ ઇઝ એન ઓરેન્જ, પહેલું ઉદાહરણ આપણને આપેલું છે, બરાબર છે. તો હવે આપણે એના પરથી હવે બીજા વાક્ય બનાવીશું, બરાબર છે. ચાલો હવે જયારે પણ આપણે આર્ટિકલ લખવાનું હોય, આપણે અગાઉ શીખી ગયા છે જે સ્પેલિંગનો પહેલો અક્ષર જ આપણે જોઈશું, બરાબર. અહીંયા શું છે POX બોક્સ, તો પહેલો અક્ષર શું છે પી, તો આર્ટિકલ કયો આવશે એ, બરાબર. અહીંયા આપણે જોઈએ એ ડબલ પી એલ ઈ એપલ, એપલ માં એ શું છે સ્વર છે, સ્વર છે એટલે આર્ટિકલ આવશે એન, બરાબર. અહીંયા પી ડબલ ઓ કે બુક માં પી શું છે તો વ્યંજન છે, વ્યંજન હોય એટલે આર્ટિકલ આવે એ. અહીંયા ટી આર ડબલ ઈ માં ટ્રી, ટ્રી માં ટી વ્યંજન છે એટલે આર્ટિકલ આવશે એ. ઈ ડબલ જી એગ, એગ માં ઈ સ્વર છે એટલે ત્યાં વ્યંજન આવશે સ્વર છે એટલે માટે આવશે આર્ટિકલ એન. કે આઈ ટી ઈ માં કે વ્યંજન છે એટલે આર્ટિકલ આવશે એ. આઈ એન કે પી ઓ ટી ઇમ્પોર્ટ, ઇમ્પોર્ટ એટલે સહેલો ખડ્યો, એમાં આઈ એ છે સ્વર છે એટલે આર્ટિકલ આવશે એન, બરાબર. ડી ઓ જી ડોગ, ડોગ માં ડી વ્યંજન છે એટલે આર્ટિકલ આવશે એ. ઈ એલ ઈ પી એચ એ એન ટી એલિફન્ટ, એલિફન્ટ એટલે હાથી, તો એલિફન્ટ માં ઈ સ્વર છે માટે આવશે આર્ટિકલ એન. યુ એમ બી આર ઈ ડબલ એલ એ અમ્બ્રેલા, અમ્બ્રેલા માં યુ સ્વર છે તેથી આર્ટિકલ આવશે એન, બરાબર. તો આપણે વાક્ય લખવાની શરૂઆત કરીએ. ઈટ અને ઈઝ તો આપણે દરેક વાક્યમાં પહેલા આવશે. આર્ટિકલ એ અને એન જે પ્રમાણે આપણે સમજાવ્યા એ પ્રમાણે આવશે. તો હવે આપણે એ લખીએ, અહીંયા લખીશું અંગ્રેજી વિષયમાં નીચેની લીટીને અડાડીને જ લખાણ કાર્ય વ્યવસ્થિત કરવાનું. ઈટ ઇઝ અ બોક્સ, અહીંયા બી મેં આગળ શીખવાડ્યું તેમ વ્યંજન છે એટલે આપણે આર્ટિકલ એ લખીશું એટલે આપણું વાક્ય થયું ઈટ ઇઝ અ બોક્સ. ઈટ એટલે તે, ઈટ એટલે તે, તે શું છે તો ઈટ, ઈટ એટલે તે છે, ઇઝ એટલે છે, બોક્સ એટલે બોક્સ, તે બોક્સ સર્વને પેટી છે, બરાબર. હવે ત્રીજું વાક્ય લખીશું, એમાં ઈટ ઇઝ તો આવશે જ. આવશે આર્ટિકલ એ.
સર્વનામ તેને ત્રીજો પુરુષ એક વચન કહેવામાં આવે છે બરાબર
वर्तमान काल को एक वचन को रू इज आवे छे आवे छे इज आई एस इज आवे छे बराबर इज એટલે શું થાય તો ઇઝ એટલે છે ઇઝ એટલે છે બરાબર તો ઇઝની સાથે ટુ બી નો ક્રિયાપદ નો રૂપ ઇઝ આવે છે ઇઝ નો બહુવચન શું થાય તો ઇઝ નો બહુવચન આર થાય છે એ આર ઈ આર ઘણા બાળકો શું કરી નાખે છે આપણે આર લખીએ ને કે આર તો આવો આર લખે તો આવો આર લખીએ તો આપણે ખોટું પડે શું આવે એ આર ઈ આર બરાબર ને ઓકે સમજણ પડી ગઈ આપણે માહિતી શીખ્યા હવે તમને હું ટુ બી વર્તમાન કાળના એક વચનના ટુ બી ના ક્રિયાપદના રૂપો વિશે સમજ આપું છું અહીંયા હું લખું છું તે સર્વનામ છે અહીંયા છે તે ક્રિયાપદ છે બરાબર સર્વનામ સર્વનામ કયા છે તો આઈ યુ એમ તો એ
પ્રથમ ત્રણેયનું ક્રિયાપદ છે એનું એ ઇઝ potato.
કરે છે તે નારંગી તો આપણે ચિત્ર છે એમાં આવેલું છે નારંગી તો આપણે લખીશું અહીંયા આન્સર માં Yeah.
a leaf. So, lakishu, it is a leaf. Apne lesson number 2. What is it, ma? Apne agar da sikhya, mahiti sikhya, ane ame ena jadhare apne sikhya. What is it, na activity, ma? Question 1. Never, apne badhu shara akshare, apne srapati ma, answer lakishu. Never, ane sathe sathe manchan karishu. Yeah, it's crazy.